મહત્વના સ્થળો છે, મહત્વની વસ્તુ જાણવાની છે, પુરાતત્વ વિભાગ છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, તો સીધું જ તમે ત્યાં એ વસ્તુને 3D ઇમેજમાં માહિતી સાથે જોઈ શકશો. તો આ એક સરસ છે. આ ઓરવુડ ગ્લોબ છે. શું છે? હવે મને પેલા છે ધોરણ એનિમલ છે, પ્રાણીઓ. થોડુંક નજીક લઈ જઈશું. દેખાય છે 3D ઇમેજ? ફરી ગયું બતાવ્યું. પ્યોર સેટિંગમાં જાવ. નમસ્કાર.